મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી ને પેરે ઓગાની ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી ને પેરે ઓગાએ પ્રેમ કેવો કર્યો એ બીજે સગન નહીં કરે માનવણી વાન ચરણાયું ને વાજા સાધન માધન બેઠું માનવણી વાન ચરણાયું ને વાજા આગળ અવસરીઓ આયો ને કીધા મી માનું ના તેરા જુઓ મોટા ઘરનો રાજા વીરો બની ગયો વરરાજા અરે મારા દેવીરની પોપટાર કી બોલે પંખી પ્યારા લાગે મારા એવા મારા દેવીરની પોપટાર કી બોલી પંખી પ્યારા લાગે મારા અરે પંખી પ્યારા લાગે મારા અરે પંખી પ્યારા લાગે હાલો એવો ભમરો યુંડે રે રંગમો હોલ મારે પડે નગારાની ટોચું વાલીડા તારી જાન મારે આ મારું મોરબીનું ઘરેણું બાપાઈ રબારી હા દાદા વૈના રે કેમ ચાલતો રે દાદા પઢિયાર રાય હોયો રે વાલીડા તારી જાન મારે આવો ભમરો યુંડે રે રંગા મેલ મારે પડે નગારાની દાની વાલીડા વીરની જાન મારે ક્યાં ગોર મરી ગયા હાલો ને કે તમારી ટાઢી ઠારવી જશે મન દંપતી કન્યા પધરાવો સાવધા વેવાય એ કન્યાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાય એ વરરાજાની માને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ પધારો વેવાય જે મારા દીકરો પહેલી વાર પડવા આવ્યો છે જે મારા દીકરાને પોખી લ્યો પછી કન્યાને બોલાવો કાઈ
કા બટા ઈ તો બધાયના દીકરા જો કેવો હરાખમાં છે હે બધાયના દીકરા પહેલી વાર જ પરણતા હોય. લકાય ને અમાર બાજુ પાડોશી બાઈન છોકરો 4-5 ખેલ પૈણો વેવાય એ રત્નાભાઈ પછી એને પૈણાવા ના હોય. હા જાજી વાર પછી ઘર કેણા નહીં હારા એના પછી લીલ પૈણાઈ દેવાના હોય. કડક બેસ ને આ હું આ ઓદરા જો બેઠો ના કડક બે હે આ મે તો તુલસી એરો પાઈવા જમણી હાથ રે હે મારે નિતાની દરસાન માયા એ જમ દરિયો આવ્યો મારે ગાગણી. હવે ભાઈ હે મારા દેવાયો ને યો તારાયો રાણા. એના લાડકડા ને મેડી વાળા જોની મોલા એ જબ દરિયો આયો મારે ગાગણી. એ જબ દરિયો આયો મારે ગાગણી. એ જબ દરિયો આયો મારે ગાગણી. કટો તો મિત્રો હાલો અમારું આ લાભનગરનું રામા મંડળ રમતું રમતું બેન સગુણાના લગ્ન સુધી પહોંચ્યું. તો કહેવાનો ભાવાર્થ એટલો છે રામા મંડળમાં બે પ્રસંગ આવે જ્યારે બેન બાદ સગુણાના લગ્ન થાય, બીજો જ્યારે સિદ્ધ રામદેવજી મહારાજનો જન્મ થાય. તો અહીં જે કાંઈ હાથગીણા સ્વરૂપે જે કાંઈ ફંડ ફાળો આવે તમારી જ સોસાયટીની શોભા છે અને તમારી જ સોસાયટીનું રામા મંડળ છે. તો અહીં આટલા બધા માનવ મેરામણ બેઠો છે. 10, 20 કે 50, 100 રૂપિયા જો ભગવાને દીધા હોય તો બેન સગુણાના હાથ ગણામાં તમારી બેન ગણો તો ભલે દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્માની બેન ગણો કે રામદેવજી મહારાજની બેન ગણો, એકેય મંગળ ખાલી ન જાય. કારણ કે હિન્દુ ધર્મની સંસ્કૃતિ મુજબ કોઈ પણ બેન દીકરીના ફરી લગ્ન થાય નહીં. બેઠા 4 મંગળ વર્તાય, એકેય મંગળ ખાલી ન જવું જોઈએ. હાલો એવો લગન બાદોટીઓને મોતીડે જડિયો લગન હે બાદોટીઓને મોતીડે જડિયો કુંવારી ગઈ નાયે કાગળ લગી રે મોકલ્યો આવી કુંવારી ગઈ નાયે કાગળ લગી રે મોકલ્યો. વેગે વેલે રોયાવજે રાણી ના જાયા. વેગે વેલે રોયાવજે રાણી ના જાયા. હું કેમ આવું એકલો હો ખાટીલી રાણી. આમાં હું કેમ આવું એકલો હો ખાટીલી રાણી.
લગન રે બડોઠિયો ને ઓ તીડે ચડિયો લગન રે બડોઠિયો ને ઓ તીડે ચડિયો મારી ગમ્યાએ કાગળ લખીને મોકલ્યો મારી ગમ્યાએ કાગળ લખીને મોકલ્યો અરે પેલા પેલા મંગલિયા રે વરતાય સૌભાગ્ય હરી કેવા અરે પેલા પેલા મંગલિયા દુનિયા રે વરતાય જોવા એ પેલા મંગળ સેના સેના દાન રે દેવાય જોવા અરે પેલા મંગલ અરે રે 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 પેલા મંગલ ઓ હો હો પેલા મંગલ ભૂમિના દાન રે દેવાય સૌભાગ્યની દેવાય એ માંડવડામાં બીજા મંગલ વરતાય સૌભાગ્યને દેવાય એ બીજા મંગલ અરે રે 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 બીજા મંગલ ઓ હો હો બીજા મંગલ ભૂમિના દાન રે દેવાય સૌભાગ્યને દેવાય અરે દાન દેશે અરે રે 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 દાન દેશે સોસાયટી તારે ભાઈઓ બેન સૌભાગ્યને દેવાય અરે આવી રીતે ત્રીજા મંગલ પૂરા થાય સૌભાગ્યને દેવાય ફક્ત એક મંગળ બાકી છે જે કોઈ હાથ ગણું કરી જાજો પછી મંડળનો દોડ આપણે આગળ વધારી હાલો કે મારી નખના પરવાળા દેવી ચૂંડ હરડી રે મારી ચૂંડ રાતો લાડડી ઓધો ને સાહેબ જાડી ચૂંડ હરડી રે મારા નખના પરવાળા દેવી ચૂંડડી
ચોથા ચોથા મંગલિયા રે મરતાય સૌભાગની વાત. અરે ચોથા મંગલ અરે રે રે ચોથા મંગળ ઓહો હો ચોથા મંગળ કન્યાના દાન દેવાય સૌભાગને દેવાય. ઉઠો રે ઉઠો વરઘોડિયા રે વરરાય શોભાને શોભાને. આજ એવી જ રૂડી પોકણગઢ જેવી તીંગી ધરા પર લીલા આસો પાલવના તોરણથી તમારો રૂડો માંડવો રોપા આવ્યો મારા કાળચાના કટકા. અને સગુણા બાઈ એ જ લીલા માંડવા હેઠ તમારા અગ્નિની સાક્ષીએ ચોરીના ચારે ચાર ફેરા પણ પૂરા થઈ ગયા હો રજપૂતાણી. જો દીકરા આજ હવારના ઉરજ નાયણ હોગે એટલે પોકણગઢ થી પિંગલગઢ તરફ તારા વેરણા રવાના થઈ જાય દીકરા. કે એક ચોરીએ ચેડા ત્યારથી તમે ચોધા રાહુ માનીને રડતા હતા, પણ શા માટે સગુણા બા? કે બેનબા એ તો જાણો છો ને, દીકરી તો જન્મે યાદથી વિધાતાના ચોપડામાં પારકી લખાઈને આવે. દીકરી પારકું ધન છે, દીકરીના કોઈ દિવસ કોઈ માવતરને ઓરતા હોય ને રખાય પણ નહીં. એ રજપૂતાણી માતાજી. હા મારા બા, સમય આવે એટલે સૌ દીકરી હારી હાલી નીકળે છે. કોઈ દીકરી આંગણીએ રખતી રૂડી લાગે નહીં ને તમે પણ મારા રજપૂતાણી આંગણીયામાં રમતા રૂડા ન લાગો બેટા. કે જ્યારથી એક લીલા માંડવા હેઠ પરણવા આવ્યા ત્યારથી તો તમે ચોથા રાહુ માંડીને રડો છો, પણ શા માટે દીકરા? શું તમારા માવતરિયાએ તમને નાનપણથી અત્યાર સુધી કોઈ ખોટ રાખી દીધી દીકરા? ના હો બેનબા, તારા માવતરિયાએ કર્યા વળતો અડલક કર્યો છે દીકરા. હજી એ કર્યા વરમાં ખોટ વર્તાય તો તારી ભાગણી માં પાસે માંગી લે. તારી હાહુ જેટાની નણંદ મેણું બોલે એવું તને કોદી નહીં રાખું મારા પેટ. એ મારા કાળજાના કટકા. પણ સગુણા બાએ કર્યા વર્તો કાચના ટુકડા સમાન કહેવાય છે. કાલ હવારના દાદા ઉરજ નાણ ઉગી ત્યાં જ ભાંગીને ભૂકો થઈ જાય દીકરા. હવે તો તમારે હાચો કર્યાવર એને માનવાનો છે કે તારી જનેતા લીલુડા માંડવા હેઠ અત્યારે શિખામણના શબ્દ આપી એના એ જ સાડીના પાલવના છેડે બાંધે દીકરા. અને એ જ તારું રૂડું સાસરિયું છે. સાસરિયામાં સંપીને રહેજે, સુખ દુઃખ સહન કરજે. ગમે એવું દુઃખ પડે ને તો પોકરણગઢ હામું મીઠનો માનતી બેટા. અને આજે લાજનો ઘૂંઘડો તાણીને જાવ ને એમાં તમે તમારા માવતરિયાની આબરૂ લઈને જાવ છો રજપૂતાણી. આબરૂ લઈને જાવ છો બેટા. સગુણા બા કેવતમાં કીધું એક દીકરીને ગાય લાડ દોરે અહીંયા જાય બેટા. કે સગુણા બા દીકરી જન્મે એટલે બે કુળ તારે ને દીકરો જન્મે એટલે એક કુળ તારે. એક એનું પિયર્યું ને બીજું એનું સાસરિયું દીકરા. અને બેટા દીકરીને હતો સ્મશાન પણ બે હોય. જો નાનપણમાં દીકરી મરે તો એનું સ્મશાન માવતરના ઘરે ને હારે જઈને મરે તો એના સ્મશાન હાર વેલમાં હોય છે રજપૂતાણી. એટલે જ વારંવાર કીધું છે કે દીકરીને ગાય લાડકી તો અહીંયા જાય બેટા. હવે જાજુ તો તારી જનતા શું કે, કેમ કે એક દીકરી વિશે માં ને કવિતા લખવા બેઠો ને કવિ તો એને પણ શબ્દ ઓછા પડ્યા તો અને રંગની પીછે પણ ખૂટી ગઈ હતી દીકરા. હવે તારી અભાગની જનતા છેલ્લી વેળાએ તને એટલું કહે કે એ દીકરી
કે આ જતી વેળાએ જો તારા અહીંયામાં કોઈ હામ હોય ને તો આજ તારી જનેતા ને તારી મહા નહીં પણ તારી એક નાની એવી સયરગણ છે દીકરા. અને તારા હૃદયની એક વાત કરજો દીકરા. કારણ કે આ તો છેલ્લી વેળા છે. હવે ક્યારે આપણે માં દીકરી ભેગા થાય કયા ભેળા થાવ ને તમને કે મને જાણ નથી દીકરા. અહીંયામાં હિંમત રાખો ને તમારા વેદનાની એક વાતને કરતા જાવ દીકરા. વેદનાની વાતોને ઓળખો સગુણા બા. વેદનાની વાતો લેખો બેટા. હવે તો વિદાયની વેળા આવી ગઈ છે માં. હવે તો કાલ હવાનો સૂરજ ઉગે એટલે તારા કાળજાનો કટકો પોકળ ગરતી પીગળ ગરતી અંદર દુખના દાવાના ને અંદર ડૂબી જવાનો ચાલ દીકરા. કે ફૂલ જેવી સગુણા કાળ હવાનો સૂરજ ઉગે એટલે હોળીની અંદર હોમાઈ જવાની છે માં. જાણું છું રજ પોતાની જે વેરીઓ હતા એને મેં વાલા કર્યા પણ એ વેરીને તું વાલા કરીને રાખજે દીકરા. હા માં. હા બેટા. કે બીજી તો મને કોઈ વાતનું દુઃખ નથી માં. કે આપણે મને કરિયાવર તો ગાડા ભરાઈને કર્યો છે માં. પણ એક લીલુડા માનવાની હેઠળ મારા ઝીણા જવતલની મને અહીંયાની અંદર આમ રહી ગઈ માં. મને અહીંયાની અંદર આમ રહી ગઈ. જાણું છું દીકરા. જાણું છું મારા પેટ. શું કરીએ બેનબા? જેમ તું એક તારા ભાઈ વગર રડે છે એમ તારી જનતા પણ પુત્ર વગરની દલવ લે છે બેનબા. કદાચ પછી તમા ખાડો પડે તો એને પૂરી પણ હકાય પણ આ તો તારા ને મારા જીવતરમાં ખાડો પડ્યો દીકરા. એને આપણે કાળા માતાના માનવી કેમ પૂરીએ દીકરા? કેમ પૂરીએ સગુણા બા? કે કદાચ મારા જેવી કોઈ બેન દીકરીને સાસર વેલી તરફ ઠેસ કે ઠેબુ આવે ને માં. હા દીકરા. તોય મારા જેવી બેનને મોઢામાંથી ખમા મારા વીરાને બોલાઈ જાય છે માં. જાજી ખમાયું દીકરા. એવો મારો રાખડીનો બાંધનારો નથી, જવતલનો જીલનારો નથી માં. કે મારી દેરાણી જેઠાણી મારી નણદલના મામેરા આવશે ને માં. તેથી મને મારો મારી જાય વીરો આંબરશે, મારો જવતલિયો આંબરશે, મારો રાખડીયો આંબરશે માં. આજ તમે ગમે એવા કલ્પાત કરશો ને મારા પેટ તોય એક આ વિદાયની વેળા છે. ઈ વિદાયની વેળા તારી જનતાથી રોકીને હકાય દીકરા. કે હવે તમે તમારી વેદનાની વાતો કરો દીકરા. આજ તમારી જનતા તમારી વેદનાની વાતોને સાંભળશે દીકરા. વેદનાની વાતોને સાંભળશે સગુણા બા. સાંભળી લે માં, સાંભળી લે માં. કહી દે દીકરા. કહી દે બેનબા. કાળજાના કટકાની વેદના સાંભળી લે માં. રાહ રાખીને વાત કરજે રજપૂતાણી. ફરી સભામાં એક તારી બાપની ઉજળી પાખડીના શોકાને કલક લાગે એવો શબ્દ કોઈ દિવસ ન બોલશે બેટા. કોઈ દિવસ ન બોલશે મારા પેટ. તો મારી ભાઈ મરે ભવારીએ હરે રે જેની બેન મોએ દસ જા પન પાડ પણ એ બાળ પણ માજે ન માવતર મરે હરે રે એને ચાલે સુનાવા પણ મારી ખેતર ઓલા ખેતર હોય તો અમે ખેડીએ હરે રે ઓલા ડુંગરા ખેડાનો પણ મારી કાગળ ઓલા કાગળ હોય તો અમે વાંચીએ હે કોના કિસ્મત વાયસાનો જા.
છો બા હા, માં. કદાચ કાગળમાં લખેલા હોય તો એને આપણે માનવી વાંચી હતી પણ આ તો વિધાતાના લખેલા લેખ હતા દીકરા એ લેખમાં મેઘ મારનારા કાળા માતાના માનવી આપણે કોણ શકુના બા આપણે કોણ દીકરા વિલા છોડો ને હૈયાની વાત કરો દીકરા પોકરા અને ગઢના હિમાલયમાં તમારા પિયુજી વેરડામાં રાહ જુએ છે દીકરા પિયુજી તમારી રાહ જુએ છે રજપૂતાણી હાચું છે માં. શું કરું માં? આજ મને મારા મૈયરની માયા નથી મુખાતી માં. તોય આજ મારી નાની રે ઉંમરમાં વડાઈમાં સાસરીએ રે ચાલો છું દીકરા વડાઈવા વેરીલા ને ઘેર વડાઈવા આજ વેરીલા ને ઘેર આજ મારી નાની રે ઉંમરમાં વડાઈવા સાસરીએ રે કે દીકરા વેરી અતાને એને યમી વેવાયો કર્યા કે દુખડા દે પરમ પાર દુખડા ને તાન કરજે મારા લાલ દીકરા પેલા નાની રે ઉમરમાં સોપો તને સાતરિયાની મોજાર ક્યાં જુવેરીના ઘરે જાઉં છું ને માં એનું મને કોઈ દુઃખ નથી માં પણ ત્યાં કણે મારી સંભાળ લેવા વાળું કોઈ નથી માં એકાદ બાડો બોબડો કે લૂલો લંગડો વીરો હોત ને માં તો તારે કટારે તારા કારજાના કટકાની સંભાળ લેવા દીકરા મીરાનો તો ભગવાન બનીને આવ્યો તો સ્વામળિયાની ઊંડી શિકારી હતી ને એક પણ તારો વીર જરૂર બનીને આવશે દીકરા અહીંયામાં હિંમત રાખો દીકરા દ્વારિકાનો નાથ બહુ દયાળુ છે દીકરા અહીંયામાં હિંમત રાખો ને વેદનાની વાતોને કરો દીકરા વિદાયની વેળા વેચાય રજપૂતાણી વિદાયની વેળા વેચાય છે મારા પેટ તો માતાજી જલ રે વિનાની તલપે જેમ માછલી રે એ વીરા વિના તલપે લાલકડી બેન વીરા વિના આજ તલપે સગુણા બે આજ જલ રે વિનાની તલપે જેમ માછલી રે કે બિન બાબીરા રે મગરના તમે અમારા દીકરા કે નથી તારે ચૌદારિયાનો મનાર રે ગઈ તારે બાગવાની સોને કોટ દીકરા આદિરા રે મગરના તમે ભલે માં કદાચ મને સાસર વેલી ને ડગલે ને પગલે દુઃખ પડશે ને માં તોય તારી સગુણા એક ખૂણામાં બેહીને રોઈ લેશે માં પણ તમારી ઉજળી આબરૂ ને કલંક નું કાળું ટીલું લાગે ને માં એવું કામ તારી સગુણા કોઈ દિવસ નહીં કરે માં કોઈ દિવસ નહીં કરે ચાજી ખમાયું દીકરા ચાજી ખમાયું રજપૂત તુવર કુળના સંતાન તમને ચાજી ચુહાર છે દીકરા હા માં હવે સગુણા બેન તારા પોખરણ કરતા સીમાડા છોડીને જાય છે માં આ છેલ્લું કીવાના જે માતાજી માં એ માતાજી માં
મારા દેવું હોય તે દ્યો ને દીકરીને જાવું મારી સાસરી રે મારા તારી છે ને આવે તને જાજુ દઈ દઈ તો શું દીકરા જે શિકામણ આપું એને છાડીના પાલોના છે પાછી દીકરા સાસરિયામાં જંપીને રહી જઈને સુખ દુઃખ સહન કરજો મારા પેટ સુખ દુઃખ સહન કરજો छोड़ो ने मयार काम का रे गुनावा आज बापूज अरे पिताजी आप तो कहो तो नहीं के सगुना તમારા આંખના તારા છે તમારા કાળજાનો કટકો છે પિતાજી હા તો બેટા પછી શા માટે ગભરૂની ગાયને કિલ્લેથી જોડીને કાચની બહાર મોકલો પિતાજી અરે સગુણા રુદનના છોડીને ખુશીથી સાસરે સીધાઓ બેટા દીકરી તો રાજાની હોય કે રંકની હોય બેટા દીકરી તો સૌ સાસરિયામાં જ શોભે સગુણા
લાડકીને બળાવ્યા સાસરે માણરા. આહા પઢિયાર કહું ને અજમાન રમે સાંભળો. આજ પઢી યારે કહું ને અજમાન સાંભળી લેજો. આસુરાની જોન ધાર ને લે આસુરાની જોન સાંભળી લેજો. જલ્દી વિદાય કરો, હજી મારે પિંગર ઘર પહોંચવાનું છે. આજે પઢી યારે કહું ને અજમાન સાંભળી લેજો. આજે સવા તે લાખ નો રે અજમલ તાર પારણી આજુ રે. તારે ઘોડાનો કૂદનાર પછી ત્યારે કહું ને અજમલ સાંભળી લેજો. બસ કરો રાજા પઢિયાર, બસ કરો. આજે પઢી ત્યારે કહું ને અજમલ સાંભળી લેજો. આજે વાવા એ જાતા રે ખેડૂતો પાછા રે ફરે. દોરેલીએ તારા કોઈ કરીને યાદમાં વાંગિયા કેવાય. આજે પઢી યારે કહું ને અજમલ સાંભળો રે. આજે આણા તેરવા જાતા રાઈકા પાતા રે ફરે. સુકાન નો રે લીએ તારા કોઈ સુકાન નો રે લીએ તારા કોઈ કે કરીને યાદમાં વાંધિયા કેવાય. આજે પઢી ત્યારે કહું ને અજમલ સાંભળી લેજો. આજે સવા તે લાખ ના રે અજમલ તાર પારણી આજુ રે.
નથી તારે પારણિયાનો ઝૂલનાર નથી તારે ઘોડાનો કૂદનાર પટી ત્યારે કહું ને યજમાન સાંભળી લેજો આજે 1.5 લાખનો રે યજમાન તાર ઘોડીલા રે નથી તારે ઘોડીલાનો બેનાર નથી તારે અણિયાનો ઝૂલનાર પડી ત્યારે કહું ને યજમાન સાંભળી લેજો આજે 1.5 લાખનું રે યજમાન તારે પારણિયા ઝૂલે નથી તારે પારણિયાનો ઝૂલનાર નથી તારે ઘોડાનો કૂદનાર પછી ત્યારે કહું ને યજમાન સાંભળી લેજો આજે ખોખા ગઢની અંદર સતી મિનર દે કહેવાય નથી એને ઘોડાનો કૂદનાર નથી એને પારણિયાનો ઝૂલનાર પડી ત્યારે કહું ને યજમાન સાંભળી લેજો આજે ભોખા ગઢને પાદર પઢિયાર ભૂલારે પૈડા બન્યો હું વાંજિયાનો વેવાય બની ગઈ વાંજિયાનો વેવાય પડી ત્યારે કહું ને યજમાન સાંભળી લેજો અરે રાજા અજમલ આમ દીકરી દીધે વેર વારતા નથી જો વેર વારવા હોય તો આવજો મારી પિંગલ ગઢે પાછળ પિંગલ ગઢે પાછળ અરે પ્રધાનજી બોલો મહારાજા હા સ્વામી અરે સતી અમારા નામ તમે કહેવા મુજબ સગુણાના લગ્ન પણ કરાવ્યો બસ સતી હવે રાજી ખુશીથી કાશી વિશ્વનાથના ચરણે જવાની રજા આપો સતી હા સ્વામી કહેવતમાં કીધું કે શિવના તપમાં જવું હોય તો રાજા થઈને નહીં પણ રંગ થઈને જવું પડે ધણી માતાનો મુગટને હૈયાનો હાર અમને અર્પણ કરો જ્યાં સુધી આ પોકરણ પરત પાછા ન કરો ત્યાં સુધી પોકરણ ગઢનું રાજ ચલાવશું રાજા ભલે સતી આજ માતા કેરા મુગટ સતી રાણી તમને સોપો સોપી તવ ગામને રાજ માતા કે મુગટ સતી રાણી તમને સોપો આજ રાજન માતા આના એ મુગટા સ્વામી સતીને જોઈતા જોઈતા એના પકરાણ ગડના જોડા રાજ રાજન રાજ રે એ ચલાવશો યો મે જોડી રે
આજે સિંહોરી તલવારું પરદાન તમને સોંપો સોંપું મારા નોકરાણ ગઢના રાજ રાજો રે એ ચલાવો વીરા ધૂળી રીત ધીરે પણ હાથે હાથે પોથીએ મની અરે રે જેના ગળે 51 હાર પણ જેના ગાણ નહીં દીકરો અરે રે એને જાગણી આઈ સુનસાન પણ લીલી હોય જો લીંબડી અને શીતલ હોય જો સાય પણ જેના નાથ હોય જો ને કૃષ્ણ અરે રે મારો સુધર જાય અવતાર્યો કોઈને વાંજિયાનો રાખો મારા નાથ રે વાલા મારિયા ખોલડી બોલિયા બોલિયા અમને યાજ પડ્યાર મેળલા બોલિયા આપો પગલિયુંનો પાડનાર પડ્યાર મેળલા બોલિયા हेलो उस्ताद सोने के छेड़ी रुपए के मसाल जमे जाना मोटन वाला लोहर घटना फेरोसी बतावे तो घणी खम्मा सूरज ने भेलो नमन हूं करे यो इन मन करे वारो मार ना मन करे वारो मार ना मन करे वारो मार ना मन करे वारो मार हो दुगता सूरज ने भेलो नमन हूं करे यो युगड़े कटारी अंगे जमर बैरायो युगड़े कटारी अंगे जमर बैरायो हाथमाची होरी तलवारी हाथमाची होरी तलवारी हाथमाची होरी तलवारी हाथमाची होरी तलवार गटगड़े पठारी अंगे जमर बैरायो या
હું રાજ વિજયો ઈજ પાટણ પતિનો હું તો રાજ વિજયો આ પાટણ પતિયા મેરો હોય મેરા નામ મેરો હોય મેરા નામ મેરો હોય મેરા નામ જો પાટણ પતિનો હું તો રાજ વિજયો ઈજ વરદાન વિનાના ડેરા સુનારે જણાયો એ હા બાપુ ઈજ વરદાન વિનાના ડેરા સુનારે જણાયો એ આવ્યો સોનગઢના રાજ હું ના પાટણ નગરી રાજ હું ના પાટણ નગરી રાજ દાન વિના